अथ पञ्चदशोऽध्यायः सूत उवाच एवं कृष्ण सखः कृष्णो भ्रात्रा राज्ञा विकल्पितः नानाशङ्कास्पदं रूपं कृष्ण विश्लेषकर्षितः शोकेन शुष्यद्वदन हृत्सरोजो हतप्रभः विभुं तमेवानुध्यायन्नाशक्नोत् प्रतिभाषितुम् कृच्छ्रेण संस्तभ्य शुचः पाणिना मृज्यनेत्रयोः परोक्षेण समुन्नद्ध प्रणयोत्कण्ठ्यकातरः सख्यं मैत्रीं सौहृदं च सारथ्यादिषु संस्मरन् नृपमग्रजमित्याह बाष्प गद्गदया गिरा। सूत जी कहे छे भगवान श्री कृष्ण ना प्यारा सखा अर्जुन एक तो पहले थी ज श्री कृष्ण विरोध थी क्रुश थी गया हता अने पछी राजा युधिष्ठिरे एमनी विषादग्रस्त मुद्रा जोईने एना विषय मा अनेक प्रकारना प्रश्नोनी आशंकाओ करी नाखी शोक थी अर्जुन नो मुख अने हृदय कमल सुखाई गयो हतो चेहरो फिक्को पड़ी गयो हतो ने ए भगवान श्री कृष्ण ध्यान मा एवा डूबी रहा हता के मोटा भाई ना प्रश्नो ना कोई उत्तर आपी शक्या ज नहीं। श्री कृष्ण आँखों थी ओझल थई गया एने कारणे ए वधेला प्रेम जनित उत्कंठाने परवश थई रह्या हता। रथ हाँकवो फर साथे विहार करवो वगैरे समये भगवान ने एमने साथे जे मित्रता अभिन्न हृदयता अने प्रेम भरा व्यवहार कर्या हता एमने याद पर याद आवी रही हती। बहु कष्ट थी एमने पोताना शोकना वेग ने रोक्यो हाथने आँसुओथी लूछ्या हाथथी नेत्रना आंसुओ लूछ्या अने पछी रूंधायेला गळाथी पोताना मोटा भाई महाराज युधिष्ठिरने कहेवा लाग्या। अर्जुन उवाच वंचितो हम महाराज हरिणा बंधुरूपिणा येन मे पहृतं तेजो देव विस्मापनं महत यस्य क्षण वियोगेन लोको ह्यप्रिय दर्शनः उक्तेन रहितो ह्येष मृतकः प्रोच्यते यथा यत् संश्रया द्रुपद गेहमुपागतानां राज्ञां स्वयंवरमुखे स्मर दुर्मदानां तेजो हृतं खलु मया विहतश्च मत्स्यः सज्जीकृतेन धनुषाधिगता च कृष्णा यत् सन्निधावह मुखाण्डवमग्नयेदाम् इन्द्रं च सामरगणं तरसा विजित्य लब्धा सभामय कृताद्भुतशिल्पमाया दिग्भ्यो हरन्नृपतयो बलिमध्वरेते यत्तेजसा नृपशिरोङ्घ्रिमहन्मखार्थे आर्यो नुजस्तव गजायुत सत्त्ववीर्यः तेनाहृताः प्रमथनाथमखाय भूपाः यन्मोचितास्तदयनयन् बलिमध्वरेते पत्न्यास्तवादिमखकृप्तमहाभिषेक श्लाघिष्टचारुकबरं कितवैस्सभा स्पृष्टं विकीर्य पदयोः पतिताश्रमुख्याः यस्तित्रियों कृतः तेष विमुक्तकेशाः यो नो जुगोपवनमेत्य दुरन्तकृच्छ्रात् दुर्वाससोरिविहितादयुताग्रभुज्ञः शाकान्नशिष्टमुपयुज्य यतस्त्रिलोके तृप्ता ममंस्तसलिले विनिमग्नसङ्गः यत्तेजसाथ भगवान् युधिशूलपाणिः विस्मापितः स गिरिजोऽस्त्रमदान्निजं मे अन्येऽपि चाह ममुनैव कलेवरेण प्राप्तो महेन्द्रभवने महदासनार्धम् तत्रैव मे विहरतो भुजदण्डयुग्मम् गान्नीव लक्षणमरातिवधाय देवाः सेन्द्राः क्षिता यदनुभावितमाजमीट तेनाहमद्यमुषितः पुरुषेण भूम्ना यद्बान्धवः कुरु बलाब्धिमनन्तपारम् एको रथेन ततरेहमतार्य सत्त्वम्
प्रत्याहृतं बहुधनं च मया परेषां तेजास्पदं मणिमयं च हृतं शिरोभ्यः यो भीष्मकर्णगुरुशल्यचमूष्वदभ्र राजन्यवर्यरथमण्डलमण्डितासु अग्रेचरो मम विभो रथयूथपानाम् आयुर्मनांसि च दृशा सह ओज आर्च्छत यद्दोषुमा प्रणिहितं गुरुभीष्मकर्ण नपृत्रिगर्तशलसैन्धवबालिकाद्यैः अस्त्राण्यमोघमहिमानि निरूपितानि नोपस्पृशुर्नृहरिदासमिवासुराणि। अर्जुन जवाब आपे छे, महाराज मारा मामाना दीकरा भाई अथवा अत्यंत घनिष्ठ मित्र नो रूप धारण करीने श्री कृष्णए तो मने ठगी लीधो छे। महाराजे प्रबल पराक्रम थी मोटा मोटा देवता पण आश्चर्य में डूबी जता हता, ए पराक्रम ने श्री कृष्णए मारी पासे थी छीनवी लीधो छे। जेवी रीते आ शरीर प्राण थी रहित थाय त्यारे मृतक कहेवाय छे, तेवी रीते एमना क्षणभरना वियोग थी आ संसार मने अप्रिय देखावा लागे छे। एमना आश्रय थी द्रौपदी स्वयंवर मा राजा द्रुपद ने घेर आवेला कामोन्मत्त राजाओनो तेज मैं हरी लीधो हतो, धनुष पर बाण चढ़ावीने मत्सवेद कर्यो अने ए प्रकारे द्रौपदी ने मैं प्राप्त करी हती। एमने सन्निधि मात्र थी मैं समस्त देवताओनी साथे इंद्र ने मारा बल थी जीतीने अग्निदेव ने एमनी तृप्ति ने माटे खांडव वन नु दान कर्यु हतु अने मय दानवे निर्माण करेली अलौकिक कला कौशल थी युक्त मायामयी सभा प्राप्त करी हती अने आपना यज्ञ मा चारे तरफ थी आवी आवीने राजाओए अनेक प्रकारनी भेटो समर्पित करी हती। 10,000 हाथियोनी शक्ति अने बळथी संपन्न आपना आ नाना भाई भीमसेने एमने शक्ति थी राजाओना मस्तक पर पग राखनार अभिमानी जरासंधनो वध कर्यो हतो। त्यार पछी एज भगवाने ए बहु बधा राजाओने भगवाने ए राजाओने मुक्त कर्या, जेमने जरासंधे महाभैरव यज्ञमां बलि चढ़ावाने माटे बंदी बनावी राख्या हता ए बधा राजाए आपना यज्ञमां अनेक प्रकारना उपहारो आप्या हता। महाराणी द्रौपदी राजस्व यज्ञना महान अभिषेकथी पवित्र थयेला पोताना ए सुंदर केशोने जेमणे दुष्टोए भरी सभामां स्पर्श करवानुं साहस कर्युं हतुं विखेरीने तथा आंखोमां आंसू भरीने ज्यारे श्रीकृष्णना चरणोमां पड़ी त्यारे एमणे एनी सामे एना ए घोर अपमाननो बदलो लेवानी प्रतिज्ञा करीने એ ધૂર્ત લોકોની સ્ત્રીઓની એવી દશા કરી દીધી કે બધી વિધવા થઈ ગઈ અને એમણે પોતાના કેશ પોતાના હાથે જ ખોલવા પડ્યા। વિધવાઓ પોતે વાળને એટલે વાળ સંવારે નહીં એમ, એટલે વાળમાં સૌંદર્યનો વાસ છે ને એના આધારે માણસો પોતાનું સૌંદર્ય બનાવતા હોય છે, એટલે કાં તો સાધુઓ વાળ મુંડાવી નાખે અને કાં તો એને વધારે પણ એને શૃંગારનું સાધન ના બનાવે। વિધવાઓને પણ એટલા માટે એવું હશે કે વાળ છૂટા રાખે। વનવાસના સમયે અમારા વૈરી દુર્યોધનના ષડયંત્રથી 10,000 શિષ્યોને સાથે લઈને ભોજન કરનારા મહર્ષિ દુર્વાસાએ આપણને મહાન સંકટમાં નાખ્યા હતા। એ સમયે ભગવાને દ્રૌપદીના પાત્રમાં બચેલું શાકનું એક પાંદડું જ ખાઈ લીધું અને આપણી રક્ષા કરી। એમણે એવું કરતા ત્યાં નદીમાં સ્નાન કરતા મુનિમંડળીને એવું પ્રતીત થયું કે જાણે એમની તો વાતશ્રી આખી ત્રિલોકી તૃપ્ત થઈ ગઈ છે। નીચે કથા આપી છે, એકવાર રાજા દુર્યોધને મહર્ષિ દુર્વાસાની બહુ સેવા કરી। દુર્વાસા મુનિ દુર્યોધનને ત્યાં ગયા પોતાને 1,000 કે કેટલા 10,000 શિષ્યોને લઈને, દુર્વાસા મુનિ 10,000 શિષ્યોને લઈને દુર્યોધનને ત્યાં ગયા હસ્તિનાપુરમાં અને દુર્યોધને એને નક્કી કર્યું કે દુર્વાસાને ખુશ કરવા છે અને વરદાન મેળવવું છે, એટલે દુર્યોધનની બહુ સેવા કરી અને એમણે પ્રસન્ન કર્યા। એમણે પ્રસન્ન થઈને મુનિએ દુર્યોધનને કહ્યું કે તું વરદાન માંગ। દુર્યોધનને આટલું જોઈતું હતું, એણે વિચાર્યું કે ઋષિના શાપથી પાંડવોને નષ્ટ કરવાનો આ સરસ અવસર છે, એટલે મુનિને કહ્યું, હે બ્રાહ્મણ, અમારા કુળમાં યુધિષ્ઠિર મુખ્ય છે, આપ આપના પોતાના 10,000 શિષ્યો સાથે એમના આતિથ્યનો સ્વીકાર કરો, પરંતુ આપ એમને ત્યાં એવા સમયે જજો જ્યારે દ્રૌપદી ભોજન કરી ચૂકી હોય,
કારણ કે એમને ભૂખાનું કષ્ટ ન ઉઠાવવું પડે. એવું છે કે એ લોકો ભૂખ્યા હોય ને તમે જાઓ તો એમણે ભૂખ્યા રહીને તમને ખવડાવવું પડે, એટલે એવા સમય આમ નિયમ એવો છે સંન્યાસીઓને માગવા જવા માટે. ગૃહસ્થોના ઘરમાં ગૃહસ્થો ભોજન કરી રહ્યા હોય પછી માગવા જવું, એટલે વધુ ઘટ્યું હોય તો આપે પોતાના ભાગનું, નહીતર ગૃહસ્થોને ત્યાં સંન્યાસીઓ માગવા જાય, જમવાનું બાકી હોય તે ભૂખ્યા રહીને પોતાનું જમવાનું આપી દે ને બધું, એટલા માટે સંન્યાસીઓ માગવા એવા સમયે જવું જયારે ગૃહસ્થો ભોજન કરી ચુક્યા હોય. એટલે આપ એવા સમયે જજો કે દ્રૌપદી સહિત બધા પાંડવોએ જમી લીધું હોય, પછી તમે માગવા જજો. દ્રૌપદી પાસે સૂર્યને આપેલું એક અક્ષય પાત્ર હતું જેમાં સિદ્ધ કરેલું અન્ન દ્રૌપદી ભોજન કરી લે એની પહેલા ક્ષીણ થતું નહોતું, પણ એ ભોજન કરી લે પછી પૂરું થઈ જતું હતું. દુર્વાસાજી દુર્યોધનના કહેવા પ્રમાણે દ્રૌપદી ભોજન કરી ચૂકી પછી મધ્યાહ્નના સમયે પોતાના 10,000 શિષ્યોની મંડળી સાથે પાંડવોને ત્યાં પહોંચી ગયા અને ધર્મરાજાને કહેવા લાગ્યા, એ જયારે વનમાં હતા ત્યારે, હા એ વનમાં હતા, ધર્મરાજાને કહેવા લાગ્યા અમે નદીએ સ્નાન કરવા જઈએ છીએ, તમે અમારે માટે ભોજન તૈયાર કરો. વનમાં 10,000 શિષ્યો ક્યાંથી ભોજન લાવશો, વિચાર કરવાનો કે નહીં કરવાનો, કે નહીં કરવાનો, હવે મહાત્મા છે પહોંચી ગયા. દ્રૌપદીને મહાન ચિંતા થઈ અને એણે આર્ત થઈને આર્ત બંધુ ભગવાન શ્રીકૃષ્ણનું શરણ લીધું. ભગવાન તરત જ પોતાના વિલાસ ભવનને છોડીને દ્રૌપદીની ઝૂંપડી પર આવ્યા અને બોલ્યા, કૃષ્ણ આજ મને બહુ ભૂખ લાગી છે, કંઈક ખાવાનું આપ. દ્રૌપદી ભગવાનની આ અનુપમ દયાથી ગદગદ થઈ ગઈ અને બોલી, હે ભગવાન મારું તો મહાન ભાગ્ય છે કે આપ વિશ્વંભરે આજે મારી પાસે ભોજન માગ્યું, આપ તો વિશ્વંભર છો, તો આખા વિશ્વનું ભરણ પોષણ કરનારો તો આપ છો, આપને માગવાનો તો પ્રશ્ન જ નથી, એવા આપ આજે મારી પાસે ભોજન માંગો છો, વાહ હું તો ધન્ય થઈ ગઈ છું, પણ શું કરું અત્યારે તો મારી આ કુટિયાની અંદર જરાય ભોજન છે જ નહીં, આપું તો આપું છું. ભગવાન કહે છે, ઠીક છે તારું પાત્ર તો લઈ આવ, એમાં કંઈક તો હશે. દ્રૌપદી પેલું અક્ષય પાત્ર લઈ આવી, એમાં ક્યાંક શાકનો એક કણ લાગ્યો હતો, વિશ્વાત્મા હરિએ એનો જ ભોગ લગાવ્યો અને ત્રિલોકીને તૃપ્ત કરી નાખી. અને ભીમસેનને કહ્યું કે મુનિ મંડળીને ભોજન માટે બોલાવી લાવો, પેલા ભાગી ના જાય, એટલે હવે એમને બોલા ભીમને મોકલ્યો કે જાઓ એટલે આવવું જ પડે. પરંતુ મુનિગણ તો એની પહેલા જ, કારણ કે એમને તો નાતા હતા ને એકદમ ઓળકારવા માંડ્યા અને પેટ ભરાઈ ગયું, એટલે કે હવે ખવાશે નહીં, એ જાણે કે ખાવા નહીં જાય પેલા લોકો પાછળ પડી જશે, એટલે ત્યાંથી જ ઉભી પૂછડી ભાગી ગયા કે અમારે ખાવું જ નથી, અને ભીમ એમની પાછળ પડ્યો, પેલા ભાગી ગયા એટલે ભીમ પાછળ આવી ગયો. આવી મહાભારતમાં કથા છે. એટલે ભગવાન ત્યારે આપે કેવી કૃપા કરી હતી, એમના પ્રતાપથી મેં યુદ્ધમાં પાર્વતી સહિત ભગવાન શંકરને આશ્ચર્યમાં નાખ્યા અને એમણે મને પોતાનું પાશુપત નામનું અસ્ત્ર આપ્યું, સાથે જ બીજા લોકપાળોને પણ પ્રસન્ન લોકપાલોએ પણ પ્રસન્ન થઈને પોતપોતાના અસ્ત્ર મને આપ્યા. વધારે તો શું કહું, એમની કૃપાથી મેં હું આ શરીરથી સ્વર્ગમાં ગયો અને દેવરાજ ઇન્દ્રની સભામાં એમની સાથે બરાબર અડધા આસન પર બેસવાનું સન્માન પણ મેં પ્રાપ્ત કર્યું. એમના આગ્રહને વશ જ્યારે હું સ્વર્ગમાં પણ કેટલાક દિવસો રહી ગયો ત્યારે ઇન્દ્રની સાથે સમસ્ત દેવતાઓએ મારી આ ગાંડીવ ધારણ કરનારી ભુજાઓનો નિવાત કવચ વગેરે દૈત્યોને મારવાને માટે આશ્રય લીધો. મહારાજ આ બધી જેટલી મહાન કૃપાનું ફળ હતું, જેમની મહાન કૃપાનું ફળ હતું એ પુરુષોત્તમ ભગવાન શ્રીકૃષ્ણએ આજે મને ઠગી લીધો છે. મહારાજ કૌરવોની સેના ભીષ્મ દ્રોણ વગેરે અજય મહામત્સ્યોથી પૂર્ણ અપાર સમુદ્ર સમાન દુસ્તર હતી, પરંતુ એમનો આશ્રય ગ્રહણ કરીને એકલો જ હું રથ પર સવાર થઈને એને પાર કરી ગયો. એમની સહાયતાથી આપણે યાદ હશે મેં શત્રુઓના રાજા વિરાટનું બધું ભોજન પાછું મેળવ્યું હતું, સાથે જ એમના મસ્તક ઉપરથી ચમકતા મણિમય મુગટો અને અંગોના અલંકારો પણ મેં છીમી લીધા હતા. મોટા ભાઈ કૌરવોની સેના ભીષ્મ કર્ણ દ્રોણ શલ્ય તથા અન્ય મોટા મોટા રાજાઓથી અને ક્ષત્રિય વિરોધના રથોથી શોભાયમાન હતી. એમની સામે મારી આગળ આગળ ચાલનાર એ પોતાની દૃષ્ટિથી જ એ મહારથ યુદ્ધપતિઓના આયુષ્ય માના ઉત્સાહ અને બળને છીનવી લેતા હતા. દ્રોણાચાર્ય ભીષ્મ કર્ણ ભૂરિશ્રવા સુશર્મા શલ્ય જયદ્રથ અને બાલ્યક વગેરે વીરોએ મારા પર પોતાના ક્યારેય ન ઝૂકવાના અસ્ત્રો ચલાવ્યા હતા, પરંતુ જેમ હિરણ્યકશિપુ વગેરે દૈત્યોના અસ્ત્રશસ્ત્ર ભગવદ્ ભક્ત પ્રહલાદનો સ્પર્શ નહોતા કરી શક્યા, તેવી રીતે એમના શસ્ત્રાસ્ત્ર મને સ્પર્શ નહોતા કરી શક્યા. આ શ્રીકૃષ્ણના ભુજદંડોની છત્રછાયામાં રહેવાનો જ પ્રભાવ હતો. 17મા શ્લોકથી સૌ તે વૃતઃ કુમતિનાત્મદ ઈશ્વરો મે
यत् पाद पद्मम भवाय भजन्ति भव्याः माम श्रान्तवाहमरयो रथिनो भुविष्ठम् न प्राहरं यदनुभाव निरस्तचित्ताः नरमान्यदार रुचिरस्मित शोभितानि हे पार्थ हे जो न सके कुरु नन्दनेति संजल्पितानि नर देव हृदि स्पृशानि स्मर्तुर्लुठन्ति हृदयं मम माधवस्य शय्यासनाटन विकत्थन भोजनादिषु ऐक्याद्वयस्य ऋतवानिति विप्रलब्धः सख्युः सखेव पितृवत्तनयस्य सर्वं सेहे कुमते रघं मे सोऽहं नृपेन्द्ररहितः पुरुषोत्तमेन सख्या प्रियेण सुहृदा हृदयेन शून्यः अध्वन्युरुक्रम परिग्रहमङ्गरक्षन् गोपैरसद्भिरबलेव विनिर्जितोऽस्मि तद्वै धनुस्त इषवस्त रथो हयास्ते सोऽहं रथी नृपतयो यत आनमन्ति सर्वं क्षणेन तदभूद सदीश रक्तं भस्मन्हुतं कुहकराद्धमिवोक्तमूष्यां राजंस्त्वया विपृष्टानां सुहृदां नः सुहृत्पुरे विप्रशापविमूढानां निघ्नतां मुष्टिभिर्मिथः वारुणीं मदिरां पीत्वा मदोन्मथितचेतसाम् अजानतामिवान्योन्यं चतुः पञ्चावशेषिताः प्रायेणैतद्भगवत ईश्वरस्य विचेष्टितं मिथो निघ्नन्ति भूतानि भावयन्ति च यन्मिथः जलौकसां जले यद्वन्महान्तोदन्त्यणीयसः दुर्बलान् बलिरो राजन्महान्तो बलिनो मिथः एवं बलिष्ठैर्यदुभिर्महद्भिरितरान् विभुः यदून् यदुभिरन्योन्यं भूपारान् सञ्जहारः देशकालार्थयुक्तानि हृत्तापोपशमानि च हरन्ति स्मरतश्चित्तं गोविन्दाभिहितानि मे श्रेष्ठ पुरुष संसारथी मुक्त थवाने माटे जेमना चरण कमळोनुं सेवन करे छे એમને પોતાની જાત પણ આપી નાખનારા એ ભગવાનને હું દુર્બુદ્ધિએ સારથી પણ બનાવી દીધો. અરે રે, જે સમયે મારા ઘોડા થાકી ગયા હતા અને હું રથથી ઉતરીને પૃથ્વી પર ઉભો હતો એ સમયે મોટા મોટા મહારથી શત્રુઓ પણ મારા પર પ્રહાર ન કરી શક્યા, કારણ કે શ્રી કૃષ્ણના પ્રભાવથી એમની બુદ્ધિ મારી ગઈ હતી. મહારાજ માધવના ઉન્મુક્ત અને મધુર સ્મિતયુક્ત વિનોદ ભર્યા અને હૃદયસ્પર્શી વચન અને એમનું મને હે પાર્થ, હે અર્જુન, હે સખા, હે કુરુનંદન વગેરે કહીને બોલાવવાનું મને યાદ આવે છે અને મારા હૃદયમાં ઉથલપાથલ મચાવી દે છે. સોવું, બેસવું, વિહાર કરવો અને પોતાના સંબંધમાં મોટી મોટી વાતો કરીને તથા ભોજન વગેરે કરવામાં અમે પ્રાયઃ એક સાથે જ રહેતા હતા. કોઈ કોઈ દિવસ હું વ્યંગમાં એમને કહી બેસતો, મિત્ર, તમે તો મોટા સત્યવાદી છો. એ સમયે પણ એ મહાપુરુષ પોતાની મહાનુભાવતાને કારણે જેમ મિત્ર પોતાના મિત્રનો અને પિતા પોતાના પુત્રનો અપરાધ સહન કરી લે છે એ પ્રકારે હું દુર્બુદ્ધિના અપરાધોને સહન કરી લેતા હતા. મહારાજ જે મારા સખા, પ્રિય મિત્ર, નાના મારું હૃદય જ હતા એ પુરુષોત્તમ ભગવાનથી હું રહિત થઈ ગયો છું. ભગવાનની પત્નીઓને દ્વારકાથી હું બારી સાથે લાવી રહ્યો હતો, પરંતુ માર્ગમાં દુષ્ટ ગોપોએ મને એક અબળાની જેમ હરાવી દીધો અને હું એ સ્ત્રીઓની રક્ષા ન કરી શક્યો. વોહિ ધનુષ વોહિ બાણ, મારું એ જ ગાંડિયું ધનુષ હતું અને એ જ મારું બાણ હતું, એ જ રથ છે, એ જ ઘોડાઓ છે અને એ જ હું રથી અર્જુન છું જેની સામે મોટા મોટા રાજા લોકો મસ્તક ઝુકાવ્યા કરતા હતા. શ્રી કૃષ્ણ વિના આ બધું એક ક્ષણમાં જ નહીં સમાન સાર શૂન્ય થઈ ગયું. બરાબર એવી રીતે જેવી રીતે ભસ્મમાં નાખેલી આહુતિ, કપટ ભરી સેવા અને ખારી જમીનમાં વાવેલો બીજ વ્યર્થ જાય છે. ભસ્મમાં આહુતિ અગ્નિમાં આપી હોય તો એ ફળ આપે કે દેવતાને પહોંચે, ભસ્મમાં નાખી હોય તો એ નિષ્ફળ જાય છે.
સેવા કરી હોય પણ સેવામાં કપટ, કપટ એટલે ફળની આશા. હા, ભાગવતમાં હંમેશા ધર્મ પ્રોજિત કૈતવ, કૈતવ એટલે કપટ અને કપટ એટલે ફળની આશા. સેવા કરવામાં ફળની આશા હોય એ સેવા નકામી જાય છે, અને ખારી જમીનમાં બી વાવ્યું હોય તો એ બી ઉગતું નથી, નકામો જાય છે. હે રાજા, આપે દ્વારકાવાસી પોતાના જે સુર સંબંધીઓની વાત પૂછી છે એ બ્રાહ્મણોના શાપ વશાત મોહગ્રસ્ત થઈ ગયા છે, અને વારુણી મદિરાના પાનથી મદોન્મત્ત થઈને અપરિચિતોની જેમ અજાણ્યા લોકો પરસ્પર યુદ્ધ કરે ને એવી રીતે આ સગા સંબંધીઓ પરસ્પર યુદ્ધ કરવા લાગી ગયા, એકબીજાની સાથે જામી ગયા અને મુક્કાઓ મારી મારીને બધાને બધા નષ્ટ થઈ ગયા. એમાંના કેવળ 4-5 જણા બચ્યા છે. વાસ્તવમાં સર્વશક્તિમાન ભગવાનની આ જ લીલા છે કે સંસારના પ્રાણીઓને પરસ્પર એકબીજાનું પાલન પોષણ પણ કરે છે અને એકબીજાને મારી પણ નાખે છે. ભગવાનની આ લીલા છે કે પ્રાણીઓ એકબીજાને મદદ કરે, પોષણ કરે અને એકબીજાને મારી નાખે છે. વાંસને રગડતી જેમ મરી જાય એવી રીતે. હે રાજા, જે પ્રકારે જળચરોમાં મોટા જંતુ નાનાને, બળવાન દુર્બળને અને મોટા અને બળવાન પણ પરસ્પર એકબીજાને ખાઈ જાય છે, એ પ્રકારે અતિશય બળવાન અને મોટા યદવંશીઓ દ્વારા ભગવાને બીજા રાજાઓને મરાવ્યા, અને ત્યાર પછી યદવંશીઓ દ્વારા જ એકને, કારણ કે યદવંશનો નાશ કોઈ કરી શકે એમ હતું જ નહીં, એટલે જાતે જ ભરવા જોઈએ. એટલે જેમ વાંસ એકબીજા 11મા સ્કંધમાં આવશે કે વાંસ એકબીજા જોડે ઘર્ષણ પામે અને પોતે પોતે જ બળી જાય, યદવંશીઓ પરસ્પર ઘર્ષણ કરીને પોતે જ મરી ગયા. યદવંશીઓ દ્વારા એકબીજા યદવંશીનો નાશ કરાવીને પૂર્ણ રૂપથી પૃથ્વીનો ભાર ઉતાર્યો. ભગવાન શ્રી કૃષ્ણે મને જે જે ઉપદેશ આપ્યા હતા એ દેશ કાળ અને પ્રયોજનને અનુરૂપ તથા હૃદયના તાપને શાંત કરનાર હતા. સ્મરણ આવતા જ એ મારા ચિત્તનું હરણ કરી લે છે. 28મા શ્લોક થી સૂત ઉવાચ એવમ ચિંતયતો જિષ્ણુ કૃષ્ણ સૌહાર્દેનાતિ ગાઢેન શાંતાસીદ વિમલામતિ વાસુદેવાંગ્ર્યનુધ્યાન પરિબ્રહ્મિતરંહસા ભક્ત્યા નિર્મથિતાશેષ કષાય ધિષણોર્જુનઃ ગીતં ભગવતા જ્ઞાનં યત્તત સંગ્રામમૂર્ધનિ કાલકર્મ તમોરુદ્ધં પુનરધ્યગમદ્વિભુઃ વિશોકો બ્રહ્મ સંપત્ત્યા સંચિન્નદ્વૈત સંશયઃ લીન પ્રકૃતિ નૈર્ગુણ્યાદલિંગત્વાદ સંભવઃ નિશમ્ય ભગવન માર્ગં સંસ્થાં યદુકુલસ્ય ચ સ્વપથાય મતિં ચક્રે નિવૃતાત્મા યુધિષ્ઠિરઃ પૃથાપ્યનુશ્રુત્ય ધનંજયોદિતં નાશં યદૂનાં ભગવદ્ગતિં ચ તાં એકાંત ભક્ત્યા ભગવત્યધોક્ષજે તાત્મોપરરામ સંશ્રુતેઃ યયા હરદ્ભુવો ભારં તાં તનું વિજહાવજઃ કંટકં કંટકેનેવ દ્વયં ચાપીશિતુઃ સમં યથા મત્સ્યાદિ રૂપાણિ ધત્તે જહ્યાદ્યથા નટઃ ભૂપારઃ ક્ષપિતો યેન જહૌ તચ્ચ કલેવરમ યથા મુકુંદો ભગવાનિ મામહે જહૌ સ્વતન્વા શ્રવણેય સત્કથઃ તદા હરેવા પ્રતિબુદ્ધ ચેતસાં અધર્મ હેતુઃ કલિરન્વવર્તત યુધિષ્ઠિરસ્તત્પતિ સર્પણમ બુધઃ પુરે ચ રાષ્ટ્રે ચ ગૃહે તથાત્મનિ વિભાવ્ય લોભાનૃતજિહ્મહિંસનાદિ અધર્મ ચક્રમ ગમનાય પર્યધાત. સુતજી કહે છે આ પ્રકારે પ્રગાઢ પ્રેમથી ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોનું ચિંતન કરતા કરતા અર્જુનની ચિત્ત વૃત્તિ અત્યંત નિર્મળ અને પ્રશાંત થઈ ગઈ. એમની પ્રેમમયી ભક્તિ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોને ના અહર્નિશ ચિંતનથી અત્યંત વધી ગઈ. ભક્તિના વેગે એમના હૃદયને મથીને એમાંના બધા વિકારોને બહાર કાઢી નાખ્યા. એમને યુદ્ધના પ્રારંભમાં ભગવાન દ્વારા ઉપદેશ કરવામાં આવેલ ગીતા જ્ઞાનનું પુનઃ સ્મરણ થયું.
એટલે અર્જુનના જ્ઞાનનો નાશ થઈ ગયો, શોક થયો કે નષ્ટો મોહ સ્મૃતિર લબ્ધા તત્ પ્રસાદાન મયાચ્યુત, એટલે અર્જુનનો શોક તો નાશ પામી ગયો હતો, મોહ પણ નાશ પામી ગયો હતો. પછી ફરીથી અર્જુનને શોક થયો કે, અને જો શોક થયો તો પછી પેલા જ્ઞાનનું શું થયું, પછી જ્ઞાન કામ લાગ્યું કે નહીં. એટલે આમ તો પછી અનુગીતાનો ઉપદેશ થયો છે એવું પણ છે, ત્યાં લખ્યું છે અનુગીતામાં કે એણે ફરીથી અર્જુનને કોઈક ઉપદેશ આપો. હવે ભગવાન કે એ જે સેટઅપ હતો ને એમાં જે કહ્યું હતું એ કે બરોબર મને યાદ આવે એવું નથી, પણ છતાં ચાલ તને કહું છું એમ કંઈક અનુગીતામાં કહ્યું. અહીં કહે છે કે અર્જુનને શોક, કારણ કે અર્જુનને એ જ્યારે બધી સ્ત્રીઓને લઈને આવતો હતો અને કાબાઓ કે ગોપો મળ્યા અને રક્ષણ ના કરી શકે, અર્જુન હરી ગયો, અર્જુનમાં સખત શોક જન્મ્યો હતો. એટલે અર્જુનને એમ થયું કે હું એ જ અર્જુન છું, તો પછી મને પેલું જ્ઞાન એટલે કાં તો શોક ના થવો જોઈએ, કાં તો હારવો ના જોઈએ, તો હારી પણ ગયો અને શોક પણ થયો, એવું કેમ થયું, અને થયો તો પછી દૂર કેવી રીતે થયો. એટલે કે છે કે અત્યંત પ્રેમથી ભગવાનનું ચિંતન કરતો હોય ને કે ભગવાનની સાથે મેં આ કર્યું આ કર્યું આ કર્યું, ભગવાન કેવા હતા, આમ ભગવાનની સાથેના અનુભવોનું ચિંતન કરતો ગયો. એ ચિંતન કરતા કરતા ભક્તિ અત્યંત દૃઢ રીતે વધતી ગઈ, એથી અંતઃકરણ શુદ્ધ થતો ગયો, અંતઃકરણનો શોક દૂર થતો ગયો, ચિત્તવૃત્તિ અત્યંત નિર્મળ અને પ્રશાંત થઈ. એમની ભક્તિને કારણે ભક્તિ નહરની ચિંતનથી અત્યંત વધી ગઈ અને ભક્તિના વેગે એમના હૃદયને મથીને એમાંના બધા વિકારોને બહાર કાઢ્યા. ત્યારે પછી યુદ્ધના પ્રારંભમાં ભગવાને જેનો ઉપદેશ આપ્યો હતો એ ગીતાનું જ્ઞાન અર્જુનને યાદ આવ્યો, ફરી સ્મરણ થયું. જેને કાળના વ્યવધાન અને કર્મોના વિસ્તારને કારણે પ્રમાદવશ કેટલાક દિવસોને માટે વિસ્મૃતિ થઈ હતી, એટલે એટલા માટે પ્રાપ શરીર વિમોક્ષણાત, સો કામ અને ક્રોધના વેગને શરીર છે ત્યાં સુધી સાચવવો અને એને ઇટ કેનોટ ઇટ શુડન બી ટેકન ફોર ગ્રાન્ટેડ, તો મને ક્રોધ નથી આવતો અને કામ નથી થતો એવો તેવો કંઈ વેમ રાખવો નહીં, જીવતા સુધી આને આના વેગોથી સંભાળીને રહેવો જ જોઈએ. એટલે મહાપુરુષો જે હોય છે, મોટાભાગના મહાત્માઓ જેમને અનુકૂળતા હોય છે એ પોતાના જીવનના કાર્યક્રમમાં હંમેશા અત્યંત નિયમિત હોય છે. અખંડાનંદજી મહારાજ હોય કે આપણી સામેનાની વાત કરું છું કે મેં જોયેલા છે કે આ વિદ્યાનંદ ગિરિજી મહારાજ કૈલાસ આશ્રમવાળા કે કૃષ્ણાનંદજી મહારાજ, આ બધા લોકો બધા બ્રહ્મનિષ્ઠ પુરુષો અને બધાના જીવનોમાં કેટલા વાગે ઉઠવું, કેટલા વાગે પ્રવચન કરવું, કેટલા વાગે નાસ્તો કરવો, કેટલા વાગે સમાચાર સાંભળવા, કેટલા વાગે ભ્રમણ કરવા જવું, કેટલા વાગે મૌન રાખવું, મૌન કા સમય હો ગયા હૈ, ભ્રમણ કા સમય હો ગયા હૈ, તો સમય પ્રમાણે એટલે એ લોકો હવે આ તો બધા લોકોને ગમે એટલી છૂટ આપો તો બીજું કશું આવડે જ નહીં, આના સિવાય શું કરવાના હતા, એવા ઉત્તમ પુરુષો, પણ છતાં એમણે જીવનમાં ક્યારેય કોઈ સમયને આવડો અવડો વેડફ્યો જ નથી, સમયનું હંમેશા બંધારણ રાખ્યું જ છે અને બંધનમાં રહીને જ ચાલ્યા છે. એટલે દદ્યાદ ના અવસરમ કિંચિત કામાદિના મનાગપી આ સુપ્તે હે આમૃતે હે કાલમ નયેત વેદાંત ચિંતયા, જાગ્યાથી ઊંઘતા સુધી અને જન્મ્યાથી મરતા સુધી વેદાંતના ચિંતનમાં જ સમય કાઢવો. દદ્યાદ ના અવસરમ કિંચિત કામ વગેરેને જરાક પણ ઊભા થવાનો કોઈ અવસર આપવો જ ના જોઈએ. એટલે જરાક એક વાગે સમજાવીશું, ચાલો ને આજે બે કલાક વધારે સુઈ રહીશું, હવે માઠ ભાગવત બે મહિને પૂરું થયું છે, ચાલો આજે મહારાજ ગયા છે, આજે વેકેશન પડ્યું છે, આવું તેવું તો કોઈ લોકો રાખતા જ નથી, જબરદસ્ત સખત કાર્યક્રમો રાખે છે. બીજા પ્રકારના જે આપણા મહાત્માઓ છે એમને આવા બંધનો નથી, ત્યારે અહીંથી ત્યાં યજ્ઞ, ત્યાંથી ત્યાં પ્રવચન, ત્યાંથી ત્યાં યાત્રાને, એટલે 24 કલાક છે એમને સુવા ખાવાનો ટાઈમ મળે જ ના, એની વચ્ચે વચ્ચે ક્યાંક કંઈક આમ આમ પ્લેનમાં સમય મળી ગયો થોડો, કાં તો આજે પહોંચ્યા અમેરિકા અને કાલે પ્રવચન શરૂ થશે, એક એક સેશન એક સાંજ એક સવાર કે કંઈક મળી ગયું, બસ બહુ નાની વિન્ડો હોય, મહદ અંશે એમના 24 કલાકોના કાર્યક્રમો તૈયાર જ હોય, એમણે ફિટ થયા જ કરવાનું બધાની અંદર, એટલે પોતાના તુક્કા પ્રમાણે જીવવાનો સમય કોઈ હોય જ નહીં. અને આ બધી વસ્તુઓને અત્યંત મહત્વની માનવામાં આવે છે, એટલે કહ્યું કે અર્જુન અને બહુ બધા વિસ્તારો પ્રવૃત્તિઓ ના કરવા એને પણ આ લોકો કંઈ બહુ યોગ્ય સમજતા નથી હોતા. એટલે કહે છે કે કાળના વ્યવધાનથી અને કર્મોના વિસ્તારને કારણે પ્રમાદવશ કેટલાક દિવસોને માટે વિસ્મૃતિ થઈ ગઈ હતી. બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિથી માયાના આવરણનો ભંગ થઈને ગુણાતીત અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ
દ્વૈતનો સંશય નિવૃત્ત થઈ ગયો, સૂક્ષ્મ શરીરનો ભંગ થયો અને એ શોક અને જન્મ મૃત્યુના ચક્રથી સર્વથા મુક્ત થઈ ગયા. આમ અર્જુન ત્યારે મુક્ત થયા નહીં, અહીં મુક્ત થયા એમ એમનું માનવું છે. બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિથી માયાના આવરણનો ભંગ તેને ગુણાતીત અવસ્થા થઈ, સંશયની નિવૃત્તિ થઈ અને અંતઃકરણ સાથેના સંબંધનો ભંગ થયો એને અનિવાર્ય માનવામાં આવે છે. એ શોક અને જન્મ મૃત્યુના ચક્રથી સર્વથા મુક્ત થઈ ગયા. પરીક્ષિતના બધા પૂર્વજો મુક્ત થયા હતા. પરીક્ષિત જે વંશમાં જન્મ્યા છે, જે ભાગવતના શ્રોતા છે, એમના પૂર્વજો તો બધા જ મુક્ત થયા છે. અર્જુન પણ મુક્ત થયા છે. ભગવાન સ્વધામ ગમન પછી અને યદુવંશના સંહારની વૃત્તાંત સાંભળીને નિશ્ચળમતી યુધિષ્ઠિરે સ્વર્ગારોહણનો નિશ્ચય કર્યો. કુંતીએ પણ અર્જુનના મુખથી યદુવંશીઓનો નાશ અને ભગવાનના સ્વધામ ગમનની વાત સાંભળીને અનન્ય ભક્તિથી પોતાના હૃદયને ભગવાન શ્રીકૃષ્ણમાં લગાવી દીધું અને હંમેશને માટે આ જન્મ મૃત્યુરૂપ સંસારથી પોતાનો મોહ ફેરવી લીધો. ભગવાન શ્રીકૃષ્ણે લોકદૃષ્ટિમાં જે યાદવ શરીરથી પૃથ્વીનો ભાર ઉતાર્યો હતો એનો એવી રીતે પરિત્યાગ કર્યો જેવી રીતે કાંટાથી કાંટો કાઢીને પછી બંને કાંટા ફેંકી દેવાના હોય. એક કાંટો વાગ્યો હોય તો સોયના હોય બીજો કાંટો લઈ આવે, પેલો કાંટો કાઢે પછી બંને ફેંકી દે. એમ આ શરીર ધારણ કર્યું અધિવંશમાં, એ શરીર વડે બીજા શરીરોનો ભાર ઉતાર્યો, પછી એ શરીરોનો નાશ કર્યો અને આ શરીરનો પણ નાશ કર્યો. જેવી રીતે એ નટની જેમ મત્સ્યાદિરૂપ ધારણ કરે છે અને પછી એમનો ત્યાગ કરે છે, એવી જ રીતે એમણે જે યાદવ શરીરથી પૃથ્વીનો ભાર દૂર કર્યો હતો એ શરીરનો પણ ત્યાગ કર્યો. પછી વાંચવાનું છે, અચ્છા 37 સુધી વાંચ્યું છે. જેમની મધુર લીલાઓ શ્રવણ કરવા યોગ્ય છે એ ભગવાન શ્રીકૃષ્ણે જ્યારે પોતાના મનુષ્યના શરીર જેવા શરીરથી આ પૃથ્વીનો પરિત્યાગ કર્યો એ દિવસે વિચારહીન લોકોમાં લોકોને અધર્મમાં ફસાવનારો કળિયુગ આવીને ઉભો રહી ગયો. મારા યુધિષ્ઠિરથી કળિયુગનો ફેલાવાનું છુપું ન રહ્યું. એમણે જોયું દેશમાં, નગરમાં, ઘરોમાં અને પ્રાણીઓમાં લોભ, અસત્ય, છળ, હિંસા વગેરે અધર્મોની વૃદ્ધિ થઈ રહી છે. ત્યારે એમણે મહાપ્રસ્થાનનો નિશ્ચય કર્યો. એટલે જ્યારે નિયમમાં આપણું જીવન નહીં રહે તો એટલે ભગવાન આપણા અંતઃકરણની વૃત્તિમાં નહીં રહે તો કળિયુગ તૈયાર જ છે અને બાકીના બધા દુર્ગુણ આવીને ઉભા રહી જશે. 38મા શ્લોકથી સ્વરાટ પૌત્રમ વિનયન આત્મનસ્સુ સમમ ગુણૈહિ તોય નિવ્યાપતિમ ભૂમિરભ્ય સિંચદ ગજાહ્વયે મથુરાયાં તથા વજ્રમ શૂરસેનપતિમ તતઃ પ્રાજાપત્યાં નિરૂપેષ્ટિમગ્નિના અગ્નિનપિ બદીશ્વરઃ વિસૃજ્ય તત્ર તત્સર્વમ દુકુલવલયાદિકમ નિર્મમો નિરહંકાર સંચિન્નાશેષ બંધનઃ વાચમ જુહાવ મનસિ તત્પ્રાણ ઇતરે ચ તમ મૃત્યાવપાનમ સોત્સર્ગમ તમ પંચત્રેહ્યજોહવીત ત્રિત્વે હુત્વાથ પંચત્વમ તચ્ચૈકત્વે જુહોન્મુનિઃ સર્વમાત્મન્ય જુહ્વિદ બ્રહ્મણ્યાત્માનમન્વયે વાસાન્નિરાહારો બદ્ધવાંગ્મુક્તમૂર્ધજઃ દર્શયન્નાત્મનો રૂપમ જડોન્મત્તપિશાચવત અનપેક્ષમાણો નિરગાદશૃણવન બધિરો યથા ઉદીચીં પ્રવિવેશાશાં ગત પૂર્વાં મહાત્મભિઃ પ્રતિષ્ઠમ પરમ ધ્યાયન નાવર્તેતયતો ગતઃ સર્વે તમનુ નિર્જગુર્ધાતરત્કનિશ્ચયાઃ કલિનામ ધર્મ મિત્રેણ દુષ્ટા શુષ્ટા પ્રજા ભુવિ તેષાદૃત સર્વાં જ્ઞાત્વા જંતિપમાત્મનઃ મનસાધારયામાસુર્વૈકુંઠચરણાંબુજં તત્ધ્યાનોદ્રિક્તયા ભક્ત્યા વિશુદ્ધદર્શનાપદે સ્વસ્મિન્નારાયણપદે એકાંતમતયોગતિં અવાપુર્દુરવાપાંને અસદ્વિષયાત્મભિઃ વિધૂતપદ્મશાસ્તાને વિરચેનાત્મનૈવ હિ પ્રભાસેમાત્મવાન કૃષ્ણાવેશેન કચ્ચિત્ પિતૃવિદ્વક્ષયં યો દ્રૌપદી ચ કદા જ્ઞાયપતિનામનુપેક્ષતા વાસો
समापतम प्रियाणा पांडो सुतानां संप्रयाणम श्रोयोरक्षयम् पवित्रम् दत्त्वा हरौ भक्तिमुपैति सिद्धिम्। એમણે પોતાના વિનય પૌત્ર પરીક્ષિતને જે ગોળોમાં એમના સમાન હતા સમુદ્રથી ગહરાયેલી પૃથ્વીના સમ્રાટ પદ ઉપર હસ્તિનાપુરમાં આભિષિક્ત કર્યા। એમણે મથુરામાં શૂર્તનાધિપતિના રૂપમાં અનિરુદ્ધના પુત્ર વજ્રનો અભિષેક કર્યો। એ પછી સમર્થ યુધિષ્ઠિરે પ્રાજાપતિ યજ્ઞ કરીને આહવણીય વગેરે અગ્નિઓમાં પોતાને લીન કર્યા અર્થાત ગૃહસ્થાશ્રમના ધર્મથી મુક્ત થઈને સંન્યાસ ગ્રહણ કર્યો। યુધિષ્ઠિરે બહુ સુંદર પ્રથા છે। યુધિષ્ઠિરે પોતાના બધા વસ્ત્રાભૂષણ વગેરે ત્યાં છોડ્યા અને મમતા અને અહંકારથી રહિત થઈને સમસ્ત બંધનો કાપી નાખ્યા। જો જાતે છોડીએ તો મરતી વખતે છોડવાનું દુઃખ થાય અને ફરી એમાં જીવ જાય, ખરું ને? અને છૂટવાનું તો છે જ છે, ગમે તેટલો જીવ કાઢીએ, ઘરે રામ રામ કેટલી બનાવી ઘર બનાવીને કેવો મારો દીકરો અને કેવી મારી પત્ની અને કેવી પુત્ર વધુ અને કેવી દીદી વાળી નામ આપ્યો બગીચો અને કેવી સરસ સરસ વસ્તુઓ છે, એ છોડી મનમાં જવાય? સંન્યાસ કેવી રીતે લેવાય? મારા બાળકો અરે ભાઈ, એ સંન્યાસ જ્યારે ભગવાન બોલાવશે ત્યારે એના એક છોકરાને બધા આપણે જો આપણે જાતે નહીં છોડીએ તો ભગવાન ખેંચી લેશે અને છોડવું પડશે। લડતા લડતા છોડીશું તો પાછા આપણે એમને વળગેલા રહીશું ને, આપણને વળગેલા રહેશે અને 84 લાખનો ચક્કર ચાલુ રહેશે। હવે આવતીકાલે ભગવાનને ખેંચી લેવાનો છે અને આજે આપણે છોડી લઈએ તો બોલો એટલું બરાબર મુક્ત થઈ જઈએ। આટલું જ ખાલી કે જે એની જાતે જશે કે બળજબરીથી જશે અને આપણે ઈચ્છાએ ત્યાગ કરીશું તો બહુ સરળ જુએ છે આપણે, અને એ આપણી પરંપરામાં છે કે શરીર મહત્વની આસક્તિ પણ અને શરીરની આસક્તિ પણ, એટલે જાતે શરીરને આપણે ઉપવાસ વગેરે દ્વારા ક્ષીણ કરવા માંડ્યું હોય તો શ્રી શરીરનો ઉપયોગ ક્યાં છે? ઇન્દ્રિયોના ભોગ માટે ને, એટલે માણસની આસક્તિ ક્યાં રહી જાય છે? ઇન્દ્રિયોથી ભોગ કરવા અને શરીરને પોષવું। હવે જ્યારે એ જ પ્રક્રિયા ઉપર કાપ આપવા માંડે કે ઇન્દ્રિયોનો ઉપયોગ શરીરને પોષવા માટે હવે નથી થતો તો શું થયું? કે આપણને શરીરનો ઉપયોગ ના રહ્યો ને, કારણ કે કારણ શરીર અજ્ઞાન હતું, એ અજ્ઞાનને જ્ઞાન જોઈતું હતું, એને ભોગ ભોગવવા હતા, એને મને સૂક્ષ્મ શરીરની જરૂર પડે અને સૂક્ષ્મ શરીરને રહેવા માટે એનો આયતન સૂક્ષ્મ શરીરની જરૂર પડે, બરાબર છે? હવે જ્યારે એ આનો આયતન તરીકે ઉપયોગ ના કરો, આયતન તત્વબોધ ના કરો કે ભોગ આયતન ઉચ્યતે, આ ભોગનું આયતન ભોગનું નિવાસ સ્થાન, કારણ કે સૂક્ષ્મ શરીર ક્યાંક બેસીને ભોગ કરી શકે ને, ઇન્દ્રિયો આ શરીરમાં બેઠી અને ભોગ કરે। હવે જ્યારે ભોગ ના કરવા હોય ત્યારે શરીરનો ઉપયોગ શો? સૂક્ષ્મ શરીરને અમારે રાખવાની જરૂર ના પડી એટલા માટે સૂક્ષ્મ શરીરને કહી શકીએ કે હવે તારી મારી જરૂર નથી, તું જઈ શકે છે। જીવતા જીવતા સ્થૂળ શરીર સાથે અંતર ઉભો કરવા માંડ્યું, બહુ ઓછા કરી ગયા। આ આપણા વાનપ્રસ્થાશ્રમે કર્યું અને એમાંથી ગોઠવાઈ ગયો, પછી સંન્યાસ માટે તૈયાર થયો। હવે અત્યારની સંસ્કૃતિમાં શું થયું કે આખી જિંદગી મરતા સુધી આપણે નાશગાન કરી શકીએ અને વિરાટ ભોગ ભોગવી શકીએ તો એ આપણા જીવનની સફળતા કહેવાય, એટલે એમાં શરીરનો હંમેશા અને હંમેશા ઉપયોગ રહ્યો જ કર્યો, શરીરનું પોષણ કર્યા જ કરવું, એટલે શરીરમાં અહમવૃત્તિ અને ભોગોમાં મમવૃત્તિ એ કયા માટે રહી છે? એટલે વાનપ્રસ્થાશ્રમે સંન્યાસાશ્રમે આપણને વાનપ્રસ્થાશ્રમે મહત્વમાંથી નિવૃત્ત થવાની અને ધીમે ધીમે સંન્યાસમાં જઈએ તો અહમ જે શરીર આદિમાં છે એમાંથી નિવૃત્ત થવાની તક ઊભી કરી આપી, જેથી કરીને મળતી વખતે તૈયાર જ રહેજે કે મને મહત્વ પણ કોઈ જગ્યાએ નથી અને અહમ તો પણ નથી, તો પછી જીવ્યો તો મારો સરખો જ છે। આ બધી જે પૂર્વ તૈયારીઓ છે ને એ સંન્યાસ અને વાનપ્રસ્થાશ્રમમાં થાય છે અને એ આપણી ઈશ્વરની કૃપાથી આપણી સંસ્કૃતિના બધા રાજાઓ કરીને ગયા છે, તો મહાભારત ભગવત બધામાં આ વસ્તુઓ તો કરી કે ભરત ભરા રાજા આપણે પૃથ્વીના ચક્રવર્તી રાજા કેમ ન હોય, જંબુદીપના રાજા કેમ ન હોય, પણ જ્યારે વૃદ્ધ થવા લાગ્યા એક ગોળો વાળ દેખાય, દશરથને એક જ ગોળો વાળ દેખાય, બોલો એક જ ગોળો વાળ, અને એમણે રામને રાજ્ય રાજ્યાભિષેક કરવા નક્કી કર્યું, આપણે તો આપણું સાપણ થોડું કર્યું થવાય ગયેલું, થવાય ગયેલું માટે છે એટલે એ ગુસાઈ પણ તું છોડે તે છોકરો કે બાપા જાઓ હવે તમે ઘરમાં તમે ખોડી લઈશું, અમારું અમારે બધું અમને કંઈ તકલીફ નહીં પણ અમે બચ્યું નથી।
તમે જાઓ ને એક વાર, પછી જો દૂર તો બરાબર, આ તમે જાઓ ચિંતા જ ના કરશો, તમે જાઓ પણ જાય નથી કરવાની. આપણે સંસ્કૃતિ હતી કે એમને તો ઘણી વસ્તુઓ હતી છોડવાની હતી, આપણે તો છોડવાનું છોડવાનું ઈશ્વરનું દુઃખ આટલું નાનું મોટું, પેલા લોકોને કેટલી મહાન વસ્તુઓ હતી એને પણ છોડી અમારે અને નીકળી જાય. એ કેવો ગર્વ અને ગૌરવ, આને ગૌરવ કહેવાય ને, પેલો કહી છે ને જાય પેલા ગૌરવને શું કરવાનું. આવું એક ગૌરવ કે જે સંસાર મને છોડીને ચાલી નીકળશે એને એ મને છોડી પહેલાં હું પગવી લઈશ મારા સંસારને, આને આપણે તે ગૌરવ કર્યું છે. એ વજ્ર ભાવનાથી યક્ષે કામ સિદ્ધા જ્ઞાતવ્ય છે શાંત જ્ઞાન આત્મની જ્ઞાન માતર મહિત્રી છે છે તદ્ય છે શાંત આત્મા. જુઓ એ વજ્ર ભાવનાથી વાણીને મનમાં, મનને પ્રાણમાં, પ્રાણને અપાનમાં, અપાનને ક્રિયા સાથે મૃત્યુમાં, તથા મૃત્યુને પંચભૂતમય શરીરમાં વિલીન કર્યા. એ પ્રકારે શરીરને મૃત્યુ અનુભવ કરીને એમણે ત્રિકોણમાં મેળવી દીધું. ત્રિકોણની મૂળ પ્રકૃતિમાં સર્વ કારણ રૂપા પ્રકૃતિને આત્મામાં અને આત્માને અવિનાશી બ્રહ્મમાં વિલીન કર્યું. એમણે અનુભવ થવા લાગ્યો કે સંપૂર્ણ દૃશ્ય પ્રપંચ બ્રહ્મ સ્વરૂપ છે. આ પછી એમણે શરીર પર ચીર વસ્ત્ર એટલે કે જોના ફાટેલા ચિત્રા ધારણ કર્યા, અન્ય જળનો ત્યાગ કર્યો, મૌન લીધું અને વાળ ખોલીને વિખેરી નાખ્યા. તે પોતાના રૂપને બતાવવા લાગ્યા, જાણે કોઈ જળ ઉન્મત્ત કે પિશાચ હોય. લોકોને અપમાન કરવાની શરીર હવે ખુદ છે, જે કરવું કરી શકે છે. પછી કોઈને રાહ જોયા વગર મિત્ર ને ત્યારે લઉં, જે ઘરમાંથી પત્ની આવે ત્યારે લઉં, તે સર એકાકી અને ચિત્તારમાં નિરાશી ગયા પરિગ્રહ, કોઈની વાટ જોયા વગર બહેરાણી પણ શું કરું, મારી બહુ ઈચ્છા છે પણ ઘરવાળા મને રોજે કેટલું કહે છે બિચારા કે બહેરાણી જેમ કશું સાંભળ્યા વગર આવી રીતે નીકળાય. નીકળવું હોય તો બધાને સાંભળ સાંભળ કરીએ, તમે ઘર બહાર છોડાય નહીં. ઘર છોડવું હોય તો કોઈને સાંભળવો નહીં અને છોડવું, પણ છોડવું હોય તો ને કે ના છોડવું અને કોઈનું સાંભળવું નહીં, છોડી દેવું. ઘર નીકળી પડ્યા, હૃદયમાં પરમપરમાનું ધ્યાન કરતા જેને પ્રાપ્ત કર્યા પછી પાછા ફરવાનું થતું નથી એમણે ઉત્તર દિશાની યાત્રા કરી, જે તરફ પહેલાં ઘણા મહાન મહાપુરુષો જઈ ચૂક્યા છે. ભીમસેન, અર્જુન વગેરે યુધિષ્ઠિરને નાના ભાઈઓએ પણ જોયું કે હવે પૃથ્વીમાં બધા લોકોને અધર્મનો સમય કળિયુગ પ્રભાવિત કરી રહ્યો છે. આથી પણ શ્રીકૃષ્ણના ચરણની પ્રાપ્તિનો દૃઢ નિશ્ચય કરીને પોતાના મોટાભાઈની પાછળ પાછળ ચાલી નીકળ્યા. એમણે જીવનના બધા લાભો સારી પડે પ્રાપ્ત કરી લીધા હતા. આથી નિશ્ચય કરીને કે ભગવાન શ્રીકૃષ્ણના ચરણ કમળો જ અમારી માટે પરમ પુરુષાર્થ છે, એમણે એમના હૃદયમાં ધારણ કર્યા. પાંડવોના હૃદયમાં ભગવાન શ્રીકૃષ્ણના ચરણ કમળોના ધ્યાનથી ભક્તિભાવ ઉમટી આવ્યો, એમની બુદ્ધિ સર્વદા શુદ્ધ થઈ ગઈ અને ભગવાન શ્રીકૃષ્ણના એ ઉત્કૃષ્ટ સ્વરૂપમાં અનન્ય ભાવથી સ્થિર થઈ ગયું, જેમાં નિષ્પાપ પુરુષો જ સ્થિર થઈ શકે છે. ફલતઃ એમણે પોતાના વિશુદ્ધ અંતરથી સ્વયં એ ગતિ પ્રાપ્ત કરી જે વિષયાસક્ત દુષ્ટ મનુષ્યને ક્યારેય પ્રાપ્ત થઈ શકતી નથી. એટલે આપણા અધ્યાત્મશાસ્ત્રમાં વિષયાસક્તને દુષ્ટ કરો છે ને, અધ્યાત્મશાસ્ત્રમાં ચોરી કે પરસ્ત્રી ગમન વગેરે વસ્તુઓ કરે એટલી બધી કરવાની જરૂર નથી દુષ્ટ થવા માટે. દુષ્ટ થવા માટે શાસ્ત્રોક્ત માર્ગથી પણ વિષયાસક્ત હોય, શાસ્ત્રોક્ત માર્ગથી પણ વિષયાસક્ત હોય એ દુષ્ટ છે. સમજાય છે? વ્યવહાર આપણે કોને કહીએ છીએ દુષ્ટ? જે નિષિદ્ધ માર્ગથી ભોગ ભોગવતો હોય, શાસ્ત્રમાં જેને ના કહી છે એ માર્ગે ભોગ ભોગવે એને દુષ્ટ કહીએ છીએ આપણે, એ ધર્મશાસ્ત્ર છે. અધ્યાત્મશાસ્ત્રમાં વિષયનો ભોગ જ દુષ્ટતા છે, એ વિહિત માર્ગ હોય કે નિષિદ્ધ માર્ગ હોય. અધ્યાત્મશાસ્ત્રમાં વિષયના ભોગથી દૂર રહેવું, કારણ કે તો જ આપણે આમાં આમ રજૂ કરતા અટકી શકીએ. દુષ્ટ મનુષ્યને ક્યારેય પ્રાપ્ત થઈ શકતી નથી. સંયમી અને શ્રીકૃષ્ણના પ્રેમાવેશ અમૃત ભગવાનભાઈ વિદુરજીએ પણ પોતાના શરીરને પ્રભાસ ક્ષેત્રમાં ત્યાગ્યું હતું. એ સમય એમને દેવાને માટે આવેલા પિત્રોની સાથે એ પોતાના લોક યમલોકમાં ચાલ્યા ગયા. વિદુરજી પણ દ્રૌપદીએ જોયું તો પાંડવો નિરપેક્ષ થઈ ગયા છે, ત્યારે તે અનન્ય પ્રેમથી ભગવાન શ્રીકૃષ્ણનું ચિંતન કરીને એમને પ્રાપ્ત થઈ ગઈ. ભગવાનના પ્યારા ભક્ત પાંડવોના મહાપ્રયાણની
આ પરમ પવિત્ર અને મંગળમય કથાને જે પુરુષ શ્રદ્ધાપૂર્વક સાંભળે છે એ નિશ્ચય જ ભગવાનની ભક્તિ અને મોક્ષ પ્રાપ્ત કરે છે. इति श्रीमद्भागवते महापुराणे पारमहंसासंहितायां प्रथमस्कन्धे पाण्डवस्वर्गारोहणं नाम पञ्चदशोऽध्यायः.